નમસ્કાર મિત્રો, મોડેલ ઓક્સિલરીઝના આજના વિડીયોમાં આપણે શીખીશું શુડ વિશે. શુડનો ઉપયોગ ક્યારે થાય અને શુડથી વાક્યો કઈ રીતે બનાવી શકાય. તો આપણે પહેલેથી શરૂઆત કરીએ તો શુડ એટલે શું થાય તો કે નૈતિક ફરજ દર્શાવવા માટે શુડ વપરાય છે. નૈતિક ફરજ કોને કહેવાય કે આપણે આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ, આમ રહેવું જોઈએ, આમ ન રહેવું જોઈએ, શું આપણે બીજાને મદદ કરવી જોઈએ, શું આપણે બીજાને સપોર્ટ કરવો જોઈએ. તો આ બધા વાક્યો નૈતિક ફરજ દર્શાવે છે, જે કમ્પલસરી નથી, ફરજિયાત નથી, આપણી એક ફરજના ભાગ રૂપે છે. તો અહીં એવું છે આમ કરવું જોઈએ તેવું દર્શાવવા માટે શુડ ક્યારે વપરાય કે હમણાં આપણે વાત કરી કે આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ, એવું કંઈક આપણે દર્શાવવું હોય ત્યારે આપણે વાપરીશું શુડ. હવે એની વાક્ય રચના જોઈએ મિત્રો તો સૌથી પહેલા આવશે કર્તા. દરેક વાક્ય રચના સૌથી પહેલા કર્તા જ આવશે. કર્તા પછી આપણે મૂકીશું શુડ. શુડ પછી તો કે આવશે ક્રિયાપદ. એક વસ્તુ ખાસ યાદ રાખવી કે કોઈ પણ મોડલ હોય શુડ, વુડ, કેન, કુડ, મે, માઇટ, મસ્ટ આ બધામાં હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. એના પછી મૂકીશું આપણે કર્મ અને છેલ્લે આવશે અન્ય શબ્દ અથવા તો વધારાના શબ્દો. આપણે ઉદાહરણ પણ લીધા છે, થોડાક એક્ઝામ્પલ જોઈએ. તો પ્રથમ સેન્ટેન્સ આપેલું છે મારે મંદિરે જવું જોઈએ. હવે એને ઇંગ્લિશમાં કઈ રીતે ફેરવશું તો મંદિરે કોને જવાનું છે? મારે. એના માટે આપણે મૂકીશું આઈ. હવે આપણે વાક્ય રચનાને ધ્યાને રાખશું કે કર્તા પછી મૂકીશું આપણે શુડ. તો અહીં કર્તા તરીકે આઈ છે, એની પછી મૂકવાનું છે શુડ. આઈ શુડ. કર્તા પછી શુડ, શુડ પછી આવશે ક્રિયાપદ. હવે આ વાક્યમાં કઈ ક્રિયા છે તો કે જવાની. જવું એને ઇંગ્લિશમાં કહેવાય ગો. તો શુડ પછી મૂકીશું ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગો. અને ક્યાં જવાનું છે? મંદિરે. એના માટે મૂકીશું ટુ ટેમ્પલ. અહીં આપણું વાક્ય પૂરું થઈ ગયું. બીજું સેન્ટેન્સ જોઈશું આપણે અંગ્રેજી શીખવું જોઈએ. તો અહીંયા કરતા કોણ છે તો કે આપણે. પહેલા આપણે મૂકીશું વી. કરતા પછી આવે શુડ. અહીંયા મૂકીશું શુડ. શુડ પછી આવે ક્રિયાપદ. હવે આ વાક્યમાં કઈ ક્રિયા છે તો કે શીખવું જોઈએ એટલે શીખવાની ક્રિયા છે. અને શીખવું એને ઇંગ્લિશમાં કહેવાય લર્ન. તો મૂકીશું વી શુડ લર્ન. શું શીખવાનું છે? અંગ્રેજી. એના માટે મૂકીશું આપણે ઇંગ્લિશ. એના પછી ત્રીજું સેન્ટેન્સ જોઈએ લોકોએ પાણી ન બગાડવું જોઈએ. અહીંયા જુઓ પાણી ન બગાડવું જોઈએ, ન આવ્યું છે, આમ ન કરવું જોઈએ. તો આ વાક્યને જ્યારે આપણે ઇંગ્લિશમાં ફેરવશું ત્યારે વચ્ચે આપણે મૂકીશું નોટ. શરૂ કરીએ. લોકોએ એના માટે આપણે મૂકીશું પીપલ. કરતા પછી આવશે શુડ. હવે આપણને ખ્યાલ આવી ગયો છે. તો પીપલ શુડ. ન એટલે નકાર વાક્ય થયું. તો શુડ પછી આપણે મૂકીશું નોટ. પછી આવશે ક્રિયાપદ. કઈ ક્રિયા છે તો કે બગાડવું. બગાડવું એને ઇંગ્લિશમાં કહેવાય વેસ્ટ. પીપલ શુડ નોટ વેસ્ટ. અને શું નથી બગાડવાનું? પાણી. એના માટે મૂકીશું આપણે વોટર. તો આપણું વાક્ય બની ગયું મિત્રો. પીપલ શુડ નોટ વેસ્ટ વોટર. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થીઓએ આળસુ ન બનવું જોઈએ. અહીંયા ન આવ્યું છે મતલબ કે નકાર વાક્ય છે. તો આનું ઇંગ્લિશ કરશું ત્યારે પણ આપણે મૂકીશું નોટ. તો બનાવીએ વિદ્યાર્થીઓએ. એના માટે મૂકીશું આપણે સ્ટુડન્ટ્સ. કરતા મૂક્યો. કરતા પછી મૂકીશું આપણે શુડ. અહીંયા આપણે મૂકીશું સ્ટુડન્ટ્સ શુડ. પછી ન છે એટલે મૂકીશું આપણે નોટ. હવે અહીંયા કઈ ક્રિયા છે તો કે બનવું જોઈએ. બનવું એ ક્રિયા છે અને બનવું એના માટે ઇંગ્લિશમાં વપરાય છે બી. બી એટલે બનવું. આપણે ટુ બી ના રૂપે ટુ બી. એટલે હોવું, થવું, બનવું. સ્ટુડન્ટ શુડ નોટ બી. વિદ્યાર્થીઓ બનવું ન જોઈએ. શું નથી બનવાનું? આળસુ. એને ઇંગ્લિશમાં કહેવાય છે
લેઝી. લેઝી એટલે આળસુ. સ્ટુડન્ટ્સ શુડ નોટ બી લેઝી. નેક્સ્ટ એની પછી જોઈએ આપણે શું આપણે આપણા માતા પિતાને માન આપવું જોઈએ. છેલ્લે અહીંયા આપ્યું છે પ્રશ્નાર્થ ચિહ્ન. તો અહીંયા તમને પ્રશ્ન પૂછેલો છે. હવે પ્રશ્ન વાક્યને જ્યારે ઇંગ્લિશમાં ફેરવશું ત્યારે શું કરશું તો કે વિધાન વાક્યમાં આપણે પહેલા કરતા મૂકીએ છીએ પછી શુડ મૂકીએ છીએ. પ્રશ્ન વાક્યમાં એનાથી ઉલટું થઈ જશે. પહેલા આપણે મૂકીશું શુડ પછી આવશે કરતા. બાકીના વાક્યમાં કોઈ ફેરફાર થશે નહીં. તો પહેલા આપણે મૂકીશું શુડ. હવે અહીંયા કરતા કોણ છે તો કે આપણે એટલે વી. શુડ પછી મૂકીશું વી. કઈ ક્રિયા છે માન આપવું. માન આપવું એને ઇંગ્લિશમાં કહેવાય રિસ્પેક્ટ. રિસ્પેક્ટ એટલે માન આપવું અથવા આદર આપવો. શુડ બી રિસ્પેક્ટ. કોને માન આપવાનું છે આપણા માતા પિતાને. એના માટે આપણે મૂકીશું અવર પેરેન્ટ્સ. આપણા એટલે અવર. અવર પેરેન્ટ્સ. અને છેલ્લે પ્રશ્ન પૂછ્યો છે તો આપણે ફૂલ સ્ટોપ ને મૂકીએ પણ ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. તો અહીં વાક્ય બની ગયું શુડ વી રિસ્પેક્ટ અવર પેરેન્ટ્સ. એના પછીનું વાક્ય શું મારે તમને બધું કહેવું જોઈએ. આ પણ પ્રશ્નાર્થ વાક્ય છે. છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે. તો ઉપરના વાક્યની જેમ જ અહીં આપણે સૌથી પહેલા મૂકીશું શુડ. અહીંયા કરતા કોણ છે મારે એટલે કે હું પોતે કરતા છું તો મૂકીશું આઈ. ક્રિયાપદ શું છે તો ક્રિયા છે અહીંયા કહેવાની. કહેવું એને ઇંગ્લિશમાં કહેવાય ટેલ. શુડ આઈ ટેલ. હવે કોને કહેવાનું છે તો કે તમને. તમને ને ઇંગ્લિશમાં કહેવાય યુ. યુ એટલે તમે પણ થાય અને કર્મ તરીકે યુ આવે તો તમને. શુડ આઈ ટેલ યુ. બાકી શું રહ્યું બધું. બધું એને ઇંગ્લિશમાં કહેવાય ઓલ. એટલે ક્વેશ્ચન માર્ક. શુડ આઈ ટેલ યુ ઓલ. શું મારે તમને બધું કહેવું જોઈએ. આપણે કેમ કે તમને આટલા ખબર ન પડે મારે તમને બધું કહેવું જોઈશે તો ત્યારે આવું વાક્ય મૂકી છે શુડ આઈ ટેલ યુ ઓલ. તો અહીંયા આપણે શુડના વાક્યો જોયા મિત્રો. એમાં હકાર વાક્યો પણ જોયા, નકાર વાક્ય પણ જોયા, પ્રશ્ન વાક્ય પણ જોયા અને આમાંના એક એક વાક્યના આધારે તમે બીજા 10 10 20 20 વાક્યો બનાવી શકશો. I should go to temple, I should go to market, I should go to school, we should learn English, we should learn maths, we should learn Gujarati, we should learn dance, we should learn music. People should not waste water, people should not waste their time, people should not waste electricity, students should not be lazy, should we respect our parents. તો અહીંયા આપણે એમ પણ મૂકી શકાય should we respect our country. શું આપણે આપણા દેશને માન આપવું જોઈએ. should we respect our religion. આપણા ધર્મને માન આપવું જોઈએ. તો આ એક એક એક્ઝામ્પલને આધારે તમે બીજા અનેક વાક્યો બનાવી શકો છો. તો આશા રાખું કે તમને શોડનો સંપૂર્ણ ઉપયોગ ખ્યાલ આવી ગયો છે. આવા બીજા જ મોડેલના વિડીયો પણ આપણે મૂકીશું. તો આપણો પૂરો વિડીયો આપ સૌ નિહાળો એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.